नमस्कार विद्यार्थी मित्रों, धोरण 12 भौतिक विज्ञान चैप्टर नंबर 2 विद्युत स्थितिमान एंड कैपेसिटन्स एना छेल्ला विडियो लेक्चर में आपणे कैपेसिटर कोने कहेवाय अने एनुं एक सादू सूत्र आपणे मेळव्युं हतुं के भाई कोई सुवाहक माटे ई सुवाहक पर रहेला विद्युत भार अने एना स्थितिमानना गुणोत्तरने एटले के क्यू अने वीना गुणोत्तरने ते तंत्रनुं कैपेसिटन्स कहेवाय। बराबर, एना एकमोनी वात करी हती ने कई कई बाबत उपर आधार रखे एनी वात करी हती। आग आपणे मेळवुं छे समांतर प्लेट कैपेसिटर जे छे एनुं कैपेसिटन्सनुं सूत्र मेळवुं छे। पहला तो जोईए तो समांतर प्लेट कैपेसिटर कहेवाय कोने, तो के एक बीजाने समांतर राखेली अने ओछुं अंतर धरावती बे सुवाहक प्लेट थी बनती रचना ने शुं कहीशुं आपणे, समांतर प्लेट कैपेसिटर। बराबर, एकबीजाने समांतर होवी जोईए, एमनी वच्चेनुं अंतर ओछुं होय, आवी बे सुवाहक प्लेट थी जे रचना बने। बराबर, सुवाहक प्लेट थी जे रचना बनशे एने आपणे कहीशुं समांतर प्लेट कैपेसिटर। मानी लो के आपणे आवी बे प्लेट एकबीजाने समांतर राखी छे। बराबर, आने कही दीए प्लेट एक अने कही दीए प्लेट बे, एकबीजाने समांतर राखेली छे। बे वच्चेनुं अंतर आपणे लई लईए डी, प्लेटनुं क्षेत्रफळ ए, तो आपणे एनी वात करीए तो आकૃતિમાં દર્શાવ્યા પ્રમાણે જોઈએ પ્લેટ, બે પ્લેટ લીધી છે એક અને બે, કે જેમનું ક્ષેત્રફળ સમાન છે, જેમનું પ્લેટનું ક્ષેત્રફળ આપણે લઈ લઈએ કેપિટલ એ અને તેમની વચ્ચેનું અંતર સ્મોલ ડી, બરાબર, તો આ બે પ્લેટો છે એ એક સમાંતર પ્લેટ કેપેસિટર બનાવે। એમની વચ્ચેનું જે માધ્યમ છે, બે પ્લેટ વચ્ચેનું માધ્યમ, આપણે કોઈ પણ ડાયલેક્ટ્રિક દ્રવ્ય પણ લઈ શકીએ અને અત્યારે આપણે સરળતા ખાતર શૂન્યાવકાશ લઈશું। આ બે પ્લેટ વચ્ચેનું જે માધ્યમ છે કોઈ પણ અવાહક અથવા તો જેને આપણે ડાયઇલેક્ટ્રિક માધ્યમ કહીએ છીએ, બરાબર, એ લઈ શકાય। અહીંયા આપણે શરૂઆતમાં શૂન્યાવકાશ લઈશું, બરાબર, એટલે આ બે પ્લેટ છે એક અને બે, એ બે સમાંતર પ્લેટ કેપેસિટર છે, એમની વચ્ચેનું માધ્યમ જે અહીં લઈ લઈએ તો એ શૂન્યાવકાશ, બરાબર, જેની પરમિએબિલિટી એપ્સિલોન ઝીરો છે એ છે। ધારો કે પ્લેટ એક જે છે એની ઉપર ધન વીજભાર છે, પ્લસ ક્યુ જેટલો ધન વીજભાર છે। જો પ્લસ ક્યુ જેટલો ધન વીજભાર હોય તો સામેની પ્લેટ ઉપર એટલો જ ઋણ વીજભાર થાય, એટલે માઇનસ ક્યુ પર। તો ધારો કે પ્લેટ એક અને બે પર પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ અનુક્રમે વીજભાર રહેલા છે, બરાબર, એટલે પ્લેટ એક પાસે પ્લસ ક્યુ, પ્લેટ બે પાસે માઇનસ ક્યુ છે। હવે આમ તો અહીંયા સમાંતર પ્લેટ કેપેસિટર પરનો વીજભાર આપણી પાસે છે, એની પરનો એનું ક્ષેત્રફળ છે પ્લેટનું, તો આ બંને પ્લેટ માટે પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા સિગ્મા મળે, જે પ્લસ ઓર માઇનસ ક્યુ બાય એ, કારણ કે ધન પ્લેટ માટે જુઓ તો ધન વીજભાર લેવો પડે પ્લસ ક્યુ, અને ઋણ પ્લેટ માટે જુઓ તો માઇનસ ક્યુ, એટલે બે માટે આપણે આવું લખી શકીએ। તો ચેપ્ટર એકમાં આપણે અનંત વિસ્તારવાળી એક સમતલ પ્લેટ, સમતલને કારણે ઉત્પન્ન થતા વિદ્યુત ક્ષેત્રની વાત કરી હતી, જેનું સૂત્ર સિગ્મા બાય ટુ એપ્સિલોન ઝીરો હોય, બરાબર। તો અહીં આપણે એવું કહી શકીએ કે ભાઈ અહીં જે ડી છે એ કરતાં બહુ નાનું હોય, બરાબર, આપણે બે પ્લેટ વચ્ચેનું અંતર ઓછું લીધું છે, નાનું લીધું છે, કોના કરતાં, તો કે પ્લેટના ક્ષેત્રફળ કરતાં, તો એવું લીધેલું હોવાથી પ્લેટ દ્વારા ઉત્પન્ન થતું ક્ષેત્ર જે છે, કોઈ પણ પ્લેટ દ્વારા ઉત્પન્ન થતું ક્ષેત્ર
ઈ આપણે ઈ બરાબર સિગ્મા બાય 2 એપ્સિલોન 0 લઈ શકીએ, બરાબર? ઈ બરાબર સિગ્મા બાય 2 એપ્સિલોન 0. આપણે એને કોઈ બીજી નોટેશન આપી દઈએ, સે આપણે ઈ 1 કહી દઈએ, બરાબર, અથવા તો ઈ ડેશ કહીએ, ચાલો ઈ ડેશ, બરાબર. શું કામ આવું લીધું? ખરેખર આ જે સૂત્ર છે તો અનંત વિસ્તારનું સમતલ હોય તો જ લઈ શકાય, પણ અહીંયા આપણે શું કર્યું છે, બે પ્લેટ વચ્ચેનું અંતર ઓછું છે ઈ પ્લેટના ક્ષેત્રફળની સરખામણી, એટલે આપણે ઈ સૂત્ર અહીંયા ઉપાડી શકીએ. હવે અહીં આપણી પાસે ત્રણ બિંદુઓ છે. એક છે પ્લેટ એકની ઉપરનું બિંદુ, ચાલો એને નામ આપી દઈએ એક્સ. બીજું બિંદુ લઈએ બે પ્લેટ વચ્ચેનું, એને નામ આપી દઈએ વાય. અને એક પ્લેટ બેની નીચેનું, એને નામ આપી દઈએ ઝેડ. આ ત્રણેય બિંદુ પાસે ક્ષેત્ર કેટલું મળે એની વાત કરીએ. તો પ્લેટ એકની ઉપરના બિંદુ, ઉપરના કોઈ બિંદુ એક્સ પાસે વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર, અહીં જુઓ ધન વીજભારને કારણે જે ક્ષેત્ર ઉત્પન્ન થશે ઈ ઉપરની તરફ હશે, ઋણ વીજભારને કારણે એ છે એ કઈ તરફ હશે, નીચેની તરફ હશે, એટલે બંને ક્ષેત્રો વિરુદ્ધ દિશાના થાય, બરાબર. ધન વીજભારને કારણે ઉપરની તરફ, ઋણ વીજભારને કારણે નીચેની તરફ, બરાબર. તો અહીં આપણે એનું નામકરણ જ આપી દઈએ, ઈ પ્લસ હોય કે ઈ માઇનસ હોય, બેના મૂલ્ય સરખા થશે, બેના ક્ષેત્રોના મૂલ્ય કેવા થશે, સરખા. એટલે ધન વીજભારને કારણે ઉપરની તરફ થશે અને ઋણ વીજભારને કારણે નીચેની તરફ, બંને વિરુદ્ધ દિશાના છે, તો આપણે બેની બાદબાકી કરવાની થાય વિરુદ્ધ દિશાના હોવાથી. તો એક્સ બિંદુ પાસે ક્ષેત્ર આપણને કેવું મળ્યું, શૂન્ય મળ્યું. એટલે કે પ્લેટ એકની ઉપરના તરફના કોઈ પણ બિંદુ લઈ લો તમે, આપણને ખબર છે પ્લેટ દ્વારા ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર અંતર ઉપર આધારિત નથી, બરાબર. એટલે એ કોઈ પણ બિંદુ લઈ લો પ્લેટ એકની ઉપર, ત્યાં વિદ્યુત ક્ષેત્ર તમને શૂન્ય મળશે. એવી જ રીતે આપણે પ્લેટ બેની નીચેના કોઈ બિંદુએ લઈએ, પ્લેટ બેની નીચેના કોઈ બિંદુએ બિંદુ વાય પાસે વિદ્યુત ક્ષેત્ર આપણે લઈએ, એને કહી દઈએ ઈ વાય. હવે એના માટે જુઓ, ઓકે, એને ઝેડ નામ આપેલું છે તો ઝેડ લઈએ, ઝેડ પાસે. તો ધન વીજભારને કારણે ક્ષેત્ર બહારની તરફ, એટલે આ તરફ થશે, જ્યારે ઋણ વીજભારને કારણે ક્ષેત્ર અંદરની તરફ, એટલે આમ થશે. એટલે અહીંયા પણ બે ક્ષેત્રો વિરુદ્ધ દિશાના થાય છે, એટલે ન્યા પણ આપણે બે ક્ષેત્રોની બાદબાકી લેવાની થાય અને કેવું થઈ જશે, ઝીરો. એટલે કે પ્લેટ એકની ઉપરની તરફ અને પ્લેટ બેની નીચેની તરફ એવા કોઈ પણ બિંદુ લઈ લ્યો તો ન્યા વિદ્યુત ક્ષેત્ર હંમેશા શૂન્ય મળે. પણ એ વિસ્તાર કહેવાય ગયો, તો કે કેપેસિટરની બહારનો વિસ્તાર, સમાંતર પ્લેટ કેપેસિટરની બહારનો વિસ્તાર કહેવાય. એટલે એ બે બિંદુ પાસે આપણને વિદ્યુત ક્ષેત્ર શૂન્ય મળ્યું. પણ વચ્ચેના વિસ્તારની વાત કરો જઈ, તો કે પ્લેટ એક અને બે ની વચ્ચેના કોઈ બિંદુએ લઈ લ્યો આપણે એ બિંદુ વાય લઈ લઈએ, ચાલો વાય પાસે વિદ્યુત ક્ષેત્ર લઈએ, તો ઈ જોવું જોઈએ આ વાય પાસે. ધન વીજભારને કારણે બહારની તરફ ઈ પ્લસ, ઋણ વીજભારને કારણે અંદરની તરફ, પણ દિશા તો આવડિયા જ મળવાની છે, બે એક જ દિશાના થયા. એટલે ઈ ક્ષેત્ર માટે આપણે બે ક્ષેત્રોનો શું કરવો પડે, એક જ દિશાના છે તો સરવાળો. અહીંયા બંને વિરુદ્ધ દિશાના હતા એટલે આપણે બાદબાકી કરી મૂલ્યોની, અહીં એક જ દિશાના છે તો બેના મૂલ્યોનો શું કરશું આપણે, સરવાળો. એટલે કે સિગ્મા બાય 2 એપ્સિલોન 0 પ્લસ સિગ્મા બાય 2 એપ્સિલોન 0 વિચ ઇઝ ઇક્વલ્સ ટુ સિગ્મા બાય એપ્સિલોન 0. એટલે બે પ્લેટ એક અને બેની વચ્ચેના કોઈ પણ બિંદુ વાય પાસે વિદ્યુત ક્ષેત્ર મળી ગયું છે. વધુમાં તમે જુઓ તો ડી ઇઝ વેરી વેરી લેસ ધેન ટુ એ, એવું આપણે લીધેલું છે, બરાબર. બે પ્લેટ વચ્ચેનું અંતર આપણે બહુ નાનું લીધું છે પ્લેટના ક્ષેત્રફળની સરખામણીમાં, એટલે આ ક્ષેત્ર વચ્ચેના વિસ્તારમાં લગભગ કેવું હશે, સમાન હશે. ડી વેરી વેરી લેસ ધેન ટુ એ હોવાથી બે પ્લેટની વચ્ચેના વિસ્તારમાં આ વિદ્યુત ક્ષેત્ર લગભગ કેવું થશે, અચળ. એટલે આને અચળ લઈ શકાય, વિદ્યુત ક્ષેત્ર ઈને અચળ લઈ શકાય. વિદ્યુત ક્ષેત્ર મળી ગયું ઈ અચળ,
सिग्मा बाय एप्सिलॉन जीरो आ बे प्लेट वच्चे स्थितिमान नो तफावत तेथी प्लेट एक अने बे वच्चे विद्युत स्थितिमान नो तफावत एना माटे सूत्र तो छे आपणी पासे बे प्लेट वच्चेना विस्तारमां क्षेत्र समान छे ई અને બે વચ્ચેનું અંતર છે ડી એટલે વી બરાબર ઈ ડી ઈની કિંમત કેટલી છે તો કે સિગ્મા બાય એપ્સિલોન ઝીરો ઇન્ટુ ડી પણ અહીંયા આપણે લીધેલું છે સિગ્મા બરાબર શું થાય છે તો કે ક્યુ બાય એ કિંમત મૂકીએ તો વી બરાબર થશે ક્યુ ડી એપ્સિલોન ઝીરો એ એટલે આપણને બે પ્લેટ વચ્ચેના બે પ્લેટ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મળ્યો બરાબર હવે કેપેસિટન્સની વ્યાખ્યા શું હતી તો કે કોઈ બે સુવાહકોના તંત્ર માટે સુવાહકો પરના કુલ વીજભાર ક્યુ અને બે વચ્ચે સ્થિતિમાનના તફાવત વી એ બેના ગુણોત્તરને તંત્રનો કેપેસિટન્સ કહેવાય એટલે સમાંતર પ્લેટ કેપેસિટર માટે જોઈએ તો કેપેસિટરની વ્યાખ્યા પરથી અથવા તો કેપેસિટરના સૂત્ર પરથી સી બરાબર થશે ક્યુના છેદમાં વી ક્યુ વીની કિંમત કેટલી છે આપણી પાસે ક્યુ ડીના છેદમાં એપ્સિલોન ઝીરો એ એટલે સી બરાબર આપણને મળશે એપ્સિલોન ઝીરો એના છેદમાં ડી બરાબર જ્યાં એપ્સિલોન ઝીરો છે બરાબર એ શૂન્યાવકાશની પરમિટિવિટી છે ડી છે બે પ્લેટ વચ્ચેનું અંતર છે અને એ છે ઈ પ્લેટનું ક્ષેત્રફળ છે બરાબર આમ આપણે કહી શકીએ સમાંતર પ્લેટ કેપેસિટરનું જે કેપેસિટન્સ છે એ કેટલી બાબત ઉપર આધાર રાખશે ત્રણ એક તો પ્લેટનું ક્ષેત્રફળ કેટલું છે જેમ પ્લેટનું ક્ષેત્રફળ વધારે એમ એનું કેપેસિટન્સ વધારે કારણ કે બે સમપ્રમાણમાં છે બે પ્લેટ વચ્ચેના અંતર ડી એટલે જેમ પ્લેટ વચ્ચેનું અંતર વધારે હશે ડી જેમ વધારે હશે એમ કેપેસિટન્સનું મૂલ્ય કેવું મળશે ઓછું અને સૌથી અગત્યનું એપ્સિલોન ઝીરો અહીંયા આપણે વચ્ચેનું માધ્યમ શૂન્યાવકાશ લીધું હતું એટલે એની પરમિટિવિટી લીધી હતી એને બદલે જો તમે મીણ લીધું હોય કાગળ લીધું હોય કે કોઈ બીજું ડાયલેક્ટ્રિક માધ્યમ લીધું હોય બરાબર તો અહીંયા એની પરમિટિવિટી આવે એટલે કે બે પ્લેટ વચ્ચેનું માધ્યમ કયું છે એના ઉપર પણ કેપેસિટન્સ આધાર રાખે છે બરાબર કોઈ બીજા માધ્યમ માટે અહીંયા આપણે એપ્સિલોન ઝીરો નહીં મૂકીએ એના સ્થાને આપણે મૂકશું સી બરાબર એપ્સિલોન એ બાય ડી બરાબર આને માધ્યમની પરમિટિવિટી કહેવાય બરાબર એ આપણે આગળ જોશું એ સૂત્ર કેવી રીતે મળે છે પણ તમને યાદ હોય તો આપણે છેલ્લા વિડીયો લેક્ચરમાં એવું કીધું હતું કે ભાઈ કેપેસિટન્સ છે એનો એકમ ફેરડે છે એક ફેરડેની વાત કરી હતી પણ એક ફેરડે વ્યવહારમાં બહુ મોટો એકમ થાય એટલે માની લો કે આપણે એક ફેરડેનું કેપેસિટન્સ જોતું છે જો સી બરાબર એક ફેરડે જોઈતું હોય આપણે ડી બરાબર એક સેન્ટીમીટર લઈએ ડી બરાબર કેટલા લઈએ એક સેન્ટીમીટર તો એ પ્લેટનું ક્ષેત્રફળ કેટલું રાખવું ને શૂન્યાવકાશની પરમિટિવિટી તો આપણને ખબર જ છે 8.85 × 10⁻²² બરાબર કુલમ સ્ક્વેર પ્રતિ ન્યૂટન ઇન્ટુ મીટર સ્ક્વેર એપ્સિલોન ઝીરોનો એકમ છે આપણે આમાં કિંમત મૂકીએ તો એક 8.85 × 10⁻²² એ આપણે ફાઇન્ડ કરીએ ડી લઈએ 1 સેન્ટીમીટર એટલે કે 10⁻², તો એ બરાબર મળે 1 ના છેદમાં 8.85 × 10⁻ ઓકે −10 આવશે એટલે એ બરાબર આપણને મળશે 1/8.85 લઈશું આપણે બરાબર એટલે એ મળશે 0.1199 × 10⁻². બરાબર અથવા તો આપણે એને એમ પણ લઈ શકીએ 11.29 અથવા તો 11.3 લઈ લઈએ ચાલો રાઉન્ડ ઓફ કરી લઈએ તો 10⁸ મીટર² પણ એ જો ચોરસ પ્લેટ લીધેલી હોય તો ચોરસનું ક્ષેત્રફળ થાય લંબાઈનો વર્ગ 11.3 × 10⁸ જેનો જવાબ આવે લગભગ 3 × 10⁴ મીટર લગભગ આટલો જવાબ આવશે અથવા તો આપણે એવું પણ કહી શકીએ 30 કિલોમીટર બરાબર એટલે તમે જુઓ જો તમારે એક ફેરેડેનું કેપેસિટન્સ મેળવવું હોય તો તમારે એવી બે પ્લેટો લેવી પડે જેની લંબાઈ છે
ચોરસ પ્લેટ એવી લેવી પડે જેની લંબાઈ 30 કિલોમીટર હોય, બરાબર? 30 કિલોમીટર લાંબુ, 30 કિલોમીટર પહોળું, એવી બે પ્લેટને સમાંતર મૂકવાની એકબીજાની બાજુ બાજુમાં, અને એ બે વચ્ચેનું અંતર પાછું 1 સેન્ટીમીટર જ હોવું જોઈએ. કારણ કે જો પાછું અંતર 1 સેન્ટીમીટરથી વધારો, બરાબર, ડી જો 1 સેન્ટીમીટરથી વધશે તો સી હજી ઘટશે. એટલે આ જો તો આ કોઈ દી વ્યાજબી છે જ નહીં. અહીંથી લગભગ સરદારથી આગળનું અંતર થઈ ગયું, બરાબર? સરદાર 27 કિલોમીટર જેવું થાય ને, અહીંથી એટલું અંતર થઈ ગયું. એટલી લંબાઈની પ્લેટ લેવાની, અને એ પછી ખાલી આડી જ નહીં, આમ ઊભું આમ કરવાનું. એટલે આપણે કહીએ છીએ વ્યવહારમાં 1 ફેરેડે એકમ જે છે કેપેસિટન્સનો બહુ મોટો એકમ છે, એટલે એના સ્થાને આપણે મિલી ફેરેડે, માઇક્રો ફેરેડે, મિલી તો બહુ ભાગ્યે જ વપરાય, માઇક્રો છે, નેનો છે, પાઇકો છે, બરાબર, આવા એકમોનો યુઝ કરીએ છીએ. તો એક આ સૂત્ર છે, બરાબર, જોઈ લ્યો, શાંતિથી સમજી જ્યો.